હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ભોલેશ્વર ખાતે આવેલ સાબર સ્ટેડિયમ ખાતે આજે સવારથી જ રાજ્ય કક્ષાનો એક દિવસીય DLSSBT સ્વિમિંગ પ્રવેશનો એક દિવસીય ટેસ્ટનો પ્રારંભ થયો છે, જેમાં રાજ્યમાંથી 80 બાળકોએ ભાગ લીધો હતો. રાજ્યમાં DLSSBT સ્વિમિંગ આવેલ દેવગઢ બારિયા, ભાવનગર, અમરેલી, ઉર્મી સ્કૂલ બરોડા અને હિંમતનગરમાં પ્રવેશ માટેના રાજ્ય કક્ષાના ટેસ્ટનો સોમવારે હિંમતનગરના ભોલેશ્વર ખાતેના સ્ટેડિયમમાં આવેલ સ્વિમિંગ પૂલમાં સવારથી પ્રારંભ થયો છે, જેમાં રાજ્યમાંથી 1 જાન્યુઆરી 2010 બાદ જન્મેલા 57 છોકરાઓ અને 23 છોકરીઓ મળીને 80 જણા આવી પહોંચ્યા છે. જોકે રાજ્યમાં 5 સ્તરે આવેલ DLSSBT સ્વિમિંગમાં પ્રવેશ માટેના ટેસ્ટમાં રાજ્યભરમાંથી આવેલ છોકરાઓ અને છોકરીઓ આવી પહોંચ્યા છે, જેમાં એન્ડ્યુરન્સ ટેસ્ટ, સ્પીડ ટેસ્ટ અને સ્ટ્રોક ટેસ્ટ લેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મેરિટ તૈયાર થશે, જે ગાંધીનગર ખાતે મોકલી આપવામાં આવશે. જીલાવલ ચેડેસ ટીવી સાબરકાંઠા. 10 જૂન સાબર સ્ટેડિયમ ભોલેશ્વર હિંમતનગર ખાતે સ્વિમિંગ રમતના PT ટ્રાયલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં રાજ્યકક્ષાએ મેડલ જે મેળવેલ હોય એ છોકરાઓ છોકરીઓ અને નેશનલ રાષ્ટ્રકક્ષાએ જે પાર્ટિસિપેશન કરેલ હોય તે બાળકોનો આજે ટેસ્ટ રાખવામાં આવેલ છે. 1-1-2010 પછી જન્મેલા જે બાળકો તેમનો આજે ટેસ્ટ રાખવામાં આવેલ છે. એમાં લગભગ અત્યારે સવારે 10:45 સુધીમાં 57 છોકરાઓ અને 23 છોકરીઓ એમ મળી કુલ 80 બાળકો આવી ચૂકેલ છે, જેમનો ટેસ્ટ હાલ ચાલી રહ્યો છે. આજે ટેસ્ટ પૂર્ણ થયા બાદ આ લોકોનું રિઝલ્ટ જે છે, જે બાળકોએ ટેસ્ટ આપ્યો છે, તેમનું વડી કચેરી ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે રિઝલ્ટ. અને સ્પીડ ટેસ્ટ, એન્ડ્યુરન્સ ટેસ્ટ અને સ્ટ્રોક ટેસ્ટ, આ એમ 3 પ્રકારના ટેસ્ટ બાળકો આપશે અને એ રિઝલ્ટ ઉપર કમ્પાઇલ થઈ ને પછી એમાં ગુજરાતમાં 5 જગ્યાએ જે આપણે સ્વિમિંગ રમત કાર્યરત છે DLSS યોજનામાં, તેમાં મેરિટના ધોરણે આ બાળકોને પ્રવેશ આપવામાં આવશે. મિલન ચાવડા, પ્રોગ્રામ મેનેજર DLSS, સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત.